હેલો અમદાવાદ, હું હિતેશ પટેલ, જય અંબે ફર્નિચરનો ફાઉન્ડર. અમે 2002થી આ જય અંબે ફર્નિચરની સ્થાપના કરી છે અને 10,000થી વધારે ગ્રાહકોને સંતોષપૂર્વકની ફર્નિચરની જરૂરિયાતો અમે પૂરી પાડી છે. અમારે ત્યાં બેડરૂમ સેટ, સોફા સેટ, ડાઇનિંગ સેટ, ઓફિસ ફર્નિચર તેમજ ઘરનું તમામ ફર્નિચર, ઇમ્પોર્ટેડ ફિનિશિંગ જેવું લક્ઝરી ફર્નિચર ઇન્ડિયન ફિનિશિંગમાં અમે અમારી પોતાની ફેક્ટરીમાં બનાવીને અમે આપી રહ્યા છીએ. આમ તો અમારી ઓળખાણ ઘણા વર્ષોથી ફક્ત સાગના સ્પેશિયાલિસ્ટ તરીકે થાય છે અને અમારી બધી જ પ્રોડક્ટ ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે. અમારી ફેક્ટરી પિરાણા આવેલી છે અને શોરૂમ SJ હાઈવે પર આવેલો છે. તો અત્યારે જાઓ અમારા શોરૂમ પર. દિવાળીના તહેવારોમાં અમે જેન્યુઅન 40% સુધીની ડિસ્કાઉન્ટની ઓફર આપી રહ્યા છીએ અને જો અમારા જેવી ક્વોલિટી અમારા કરતાં ઓછા કિંમતે મળે તો ડિફરન્સના ડબલ પૈસા પરત આપવાની અમે ગેરંટી આપી રહ્યા છીએ. તો આજે જાઓ જય અંબે ફર્નિચરમાં. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન ઉપર જણાવેલ છે. થેન્ક યુ.